चले बरवा में पानी रे, हूँ तो आ चले बरवा में पानी रे, मने बोलावे सदगुरु ज्ञानी रे, मने बोलावे सदगुरु ज्ञानी, अरे हूँ तो आ चले बरवा ने पानी रे, आ चले बरवा ने पानी रे, मने बोलावे सदगुरु ज्ञानी रे, मने बोलावे सदगुरु ज्ञानी। आ जगत ने अंदर आपणे जे जीवी रह्या छी ई हूँ जीवी रह्या छी, तो आपणे जीवी रह्या छी ने एने जीवन कहेवाय। तो आ जीवन जेने आपणे कहीश, तो आ जीवन छे ई हूँ छे, અને આ જીવન છે એ કોનું છે, આના ઉપર જો આપણે વિચાર ન કરીએ ને તો કાંઈ ખબર ન પડે। અગર તો એની જેમ સેમ યથાર્થ આપણે જાણ પામી ન શકીએ તો આ જીવન એટલે આપણું જે હોવું છે ને એ જ જીવન છે। અને આ જે જીવન છે ને એ જીવનું છે, આત્માને જીવન ન હોય। આત્મા તો એક પદ છે, એક સ્થિતિ છે, એક અસ્તિત્વ છે, અને જે જીવ છે ને એ સ્થિતિ નથી, એ પરિસ્થિતિ છે। તો જીવભાવમાં આપણી જે અનેક પ્રકારની વૃત્તિ ઉઠતી હોય ને, અનેક પ્રકારની, એક જ વૃત્તિનો અનેક પ્રકારની આપણી વૃત્તિ ઉઠતી હોય આપણા જીવનમાં, તો એ બધી સમસ્ત વૃત્તિ જ્યારે એક બને ત્યારે એ સુરતા બની કહેવાય। ને આવી જ્યારે સુરતા વૃત્તિ બધી એક જગ્યાથી જે સુરતા બને ને ત્યારે એને પ્યાસ લાગે, ત્યારે એ તરસી થાય, ત્યારે એને તરેશ લાગે, શેની? એને પીયુને મળવાની। પીયુ એટલે એનું પોતાનું પરમ આત્મપદ છે ને, જે શબ્દ સ્વરૂપ એ એનો પીયુ છે, તો એ પીયુને મળવાની એને તરસ લાગે, પ્યાસ લાગે, તો આ પ્યાસ બુઝાવવા, એની તરસ છીપાવવા સુરતા પાણી ભરવા જાય છે। તો આપણી સુરતા દરેક જગતના પદાર્થોમાં ખેંચાય છે, અને જગતના પદાર્થોનો અને જગતના સુખની જ્યારે સમાપ્તિ થઈ જાય ને ત્યારે હાસી નિષ્ઠા બંધાણી કહેવાય। અને આવી નિષ્ઠાવાળી જેની સુરતા બની જાય એને જ્ઞાની સદગુરુ બોલાવે। તો બોલાવે છે એનો અર્થ એવો નથી કે ગુરુ એને હાદ કરે, તો બોલાવે એટલે એનો અર્થ શું? બોલાવે એનો અર્થ એ કે આપણા સ્વરૂપનું ભાન કરાવે, અનુભૂતિ કરાવે, સ્નાન કરે, એને બોલાવ્યા કહેવાય। તો સુરતા જ્યારે
આ પાણીડા ભરવા, એટલે પાણી એટલે અમૃત સમાન છે. જ્ઞાનનું અમૃત કરવા જાય ને, જ્ઞાન અમૃતનું પાણી ભરવા જાય ને, ત્યારે સદગુરુ મહારાજ એને આવી શાન બતાવતા હોય છે. સોની પીળ્યું મારે જાઉં સાસરીએ, સોની પીળ્યું મારે જાઉં સાસરીએ, અરે ને એમાં શરમ મને શ્યામીએ ભાઈ, એમાં શરમ મને શ્યામી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. હો તો આ ચાલે ભરવાને પાણી, આ ચાલે ભરવાને પાણી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. જે જીવ ભાવના જીવનમાં જન્મ એ એનું પિયર્યું છે. જીવભાવમાં જ્યારે સુરતા હતી ત્યાં જેનું વિચાર હતું એ એનું પિયર્યું છે. અને જે શબ્દ છે ને એ એનું ઉગમ સ્થાન છે, અસ્તિત્વ છે. અસ્તિત્વમાંથી જે શબ્દ ઉગે ને એનું ઉગમ સ્થાન છે. તો સુરતા જ્યારે શબ્દને વરવા જાય ત્યારે એના જીવનમાં અતિ ઉમંગ હોય છે, અને એને સાસરે એટલે ક્યાં, સાસરે એટલે પોતાને ઘેરે, પોતાને ઘેરે એને જવાનું છે. તો જ્યારે કોઈ પણ વ્યક્તિ એને પોતાને ઘેર જાય એમાં એને શરમ છે ને, આ લૌકિક વ્યવહારમાં શરમ લાગે. આ બે રીતના વ્યવહાર છે, બે રીતનું સુખ છે, એક લૌકિક અને એક અવલૌકિક. તો આ લૌકિક વ્યવહારમાં જ્યાં સુધી એનું હોવું હોય ને ત્યાં સુધી શરમ લાગે, પણ જ્યારે અવલૌકિક સુખની પ્રાપ્તિ થાય, અવલૌકિક સુખની જાણ થાય ત્યારે આ જગતની શરમ રહેતી નથી. કારણ કે મહાપુરુષનું એક સચોટ નિદાન છે કે જગત જેવું ત્રણ કાળમાં સહેજ નહીં. આવો તો એનો નિચોડ મહાપુરુષોનો છે. પીયું વિનાનું મને ઘડીએ ન ચાલે, પીયું વિનાનું મને ઘડીએ ન ચાલે ન ચાલે, મારી જાતિ રહેશે આયુવાની એ ભાઈ, જાતિ રહેશે આયુવાની રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. ચાલે ભરવાને પાણી એ ભાઈ, આ ચાલે ભરવાને પાણી રે, મને
બોલાવે સદગુરુ જ્ઞાની રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. તો આ સુરતા જ્યારે શબ્દની સાથે વરી જાય ને, ત્યાર પછી સુરતા એકલી રહી ન શકે, કારણ કે શબ્દ વિના સુરતા આંધળી, એ આંધળી થઈ જાય. એટલે કીધું કે પિયુદી વિના મને ઘડીએ ન ચાલે. તો શબ્દ છે ને એ એનો આધાર છે, શબ્દ છે એનું સત્ર છે, માટે એકલી ન રહી શકે. અને સુરતા કહે છે કે મારી યુવાની વય જાય, તો યુવાની એટલે શું? જો હું મારા પિયુજી વિના એકલી રહું કદાચ, તો મારી જિજ્ઞાસા, મારી તાલાવેલી, એ એક મારી યુવાની છે. તો જો આપણે આપણા સ્વરૂપે જો નિષ્ઠા એટલે સતત યાદે નહીં રાખીએ ને, તો બીજા પરિબળો એ ઘાણી કરી નાખશે. આ અનેક પ્રકારના પરિબળોની ધાણી ફૂટતી હોય છે અને એ આપણા જીવનની ઘાણી કરી નાખશે. અને આ અનેક પરિબળોની જે ધાણી ફૂટી ને એમાં જો આપણે ભળી જાઉં ને, તો આ સમય વિયો થાય, એટલે આ યુવાની છે ને એ વહી જાય. આ જે જિજ્ઞાસા છે કે તાલાવેલી છે, એ યુવાની છે. ને આ જો સમય વિયો થાય ને આ યુવાનીનો, તો સ્વરૂપે સ્થિતિ નહીં રહે. માર્ગ મેલીને હો અરે ઇંગલા પિંગલા માર્ગ મેલીને મેનીને તો સૂક્ષ્મણા માર્ગે જવાનીએ વાય, તો સૂક્ષ્મણા માર્ગે જવાની રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. તો આ ચાલી ભરવાને પાણી રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. તો આ વાત યોગની છે. જે યોગી પુરુષો છે ને, એ ઇંગલા પિંગલાનો અભ્યાસ કરતા હોય છે. તો ઇંગલા નાડી છે એ ડાબી છે, અને પિંગલા છે તે જમણી છે. અને આ બંને જો એક સાથે હાલતી હોય ને, તો એને સૂક્ષ્મણા કહેવાય. તો આ ઇંગલા પિંગલાનો જે માર્ગ છે ને, એ જગતના સુખનો માર્ગ છે. અને એ સુખ છે ને એ વિનાશી સુખ છે. એ માર્ગ છોડી દેવાની જરૂર છે, કારણ કે વિનાશી સુખમાં આપણું કલ્યાણ નથી. કારણ કે આ બધી એક ક્રિયા છે, ઇંગલા નાડીને પિંગલા નાડીને, એમાં આપણે ધ્યાન રાખવું ને એનું ક્રિયા આપણે જે કરીએ છીએ, એક મિથ્યા પ્રયાસ છે. સમજવાની જરૂર છે, પણ ક્રિયા છોડી દેવાની જરૂર છે. કારણ કે એ સુખ કદાચ પ્રાપ્ત થાય ને, તો એ વિનાશી સુખ છે, અવિનાશી નથી.
તો સૂક્ષ્મણા એટલે સૂક્ષ્મમાં સૂક્ષ્મ જો હોય તો સદગુરુનો જે વિચાર છે એ વિચાર છે ને એ સૂક્ષ્મમાં સૂક્ષ્મ છે. એ વિચાર છે ને એ જ્ઞાનનો વિચાર છે. તો આ માર્ગ અતિમાં અતિ ઉત્તમ છે. કારણ કે આ જે સુખ છે ને એ અવિનાશી સુખ છે, અને આ સુખ આવ્યા પછી ક્યારે એનો વિનાશ નથી થતો. અરે દાદન મંડળમાં મુખ ગગન મંડળમાં એમાં ભર્યા મીરસ પાણી પણ એમાં ભર્યા છે અમૃત પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની અરે હો ચાલે ભરવાને પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની. તો આ ગગન મંડળ એટલે ગગનને આકાશ કહેવાય. તો આકાશમાં ક્યાંય આવો કૂવો નથી, અને કદાચ હોય તો આપણે ત્યાં પહોંચી શકીએ એમ નથી. તો ગગન મંડળ આપણા દેહ છે ને ત્યાં જ છે. સામાન્ય બુદ્ધિ સામાન્ય જ્ઞાન ત્યાં પહોંચી ન શકે, એટલું ઊંચું છે આ ગગન મંડળ. આવું જે સ્થાન છે ને એને ગગનમંડળ કહેવાય છે. અને ઉન્મુખ કૂવો એટલે હવે આવી જે જગ્યા છે ને ઊંચામાં આવતી દિશા એ ઉન્મૂન દિશા છે. ત્યાં નથી વાણી કે નથી મન, માત્ર ને માત્ર સ્વહમ પદ છે, પોતાનું પોતા પદ છે. અને આ જે સ્વહમ પદ છે ને એ ઉન્મુખ કૂવો છે, અને એમાં અમૃત સમાન પાણી ભરેલું છે. તો આ અમૃતની મહાનતા એવી છે કે મળદા બેઠા કરે. બે ટીપા કદાચ પાયું હોય ને આ અમૃત તો મળદું સજીવન થાય. આવી અમૃતમાં ક્ષમતા છે. તો આવું અમૃત પાણી એમાં ભર્યું એટલે સદગુરુના મુખમાંથી જે શબ્દો નીકળે છે ને એ અમૃત સમાન હોય છે. સદગુરુ છે ને એ ઉન્મુખ કૂવો છે. આ અમૃતવાણી જેને અડી જાય ને અને જે એનું પાન કરે ને એ અમર બની જાય, આને અમૃત કહેવાય. અમૃતનો અર્થ મૃત નહીં, મૃત નહીં, મૃત નહીં પણ અમૃત. અમૃતનો અર્થ એવો થાય મરે નહીં એને અમૃત કહેવાય. આવું જે અમૃત ભર્યું છે ને એ આ ઉન્મુખ કૂવામાં એટલે સદગુરુના જીવનમાં વાણીમાં ભર્યું છે. અધર તખત પર અરે આ
બિરાજે બિરાજે મને પૂરી મળી છે દાણીએ ભાઈ મને પૂરી મળી છે દાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની તો આ ચાલે ભરવાને પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની તો સુરતા કહે છે આ જે સદગુરુનું સ્થાન છે ને એ અધર તખત પર એટલે અધર એટલે ઊંચામાં ઊંચું હોય એને કહેવાય અધર એને જ કહેવાય જે ઊંચામાં ઊંચું હોય અને તખત એટલે ગાદી અગર તો સિંહાસન આ સદગુરુનું સ્થાન છે ત્યાંય બિરાજે છે અને સુરતા કહે છે કે મને પૂરી અંધાણી મળી ગઈ તો અંધાણી એટલે નિશાની અંધાણીને નિશાની કહેવાય તો આ નિશાની એને અંધાણી શું મળી છે તો અંધાણી એને જ કહેવાય કે જે સદગુરુએ શબ્દ બતાવ્યો અગર તો સાન આપી એ પ્રમાણે મને અનુભૂતિ થઈ છે એ પ્રમાણે જે પ્રમાણે મને બતાવ્યું એ પ્રમાણે મારા જીવનમાં વર્તાણું એ પ્રમાણે મને સમજાઈ ગયું આને અંધાણી કહેવાય તો સુરતા કહે છે કે મને આ પાકી અંધાણી મળી ગઈ મારા સ્વરૂપને અરે કહે સતાર દાસ જાની અનવર મળિયા દાસ સતારને દાસ સતારને ગુરુ અનવર મળિયા એને વાતો બતાવી સાની સાની એ ભાઈ એને વાતો બતાવી સાની સાની ને મને બોલાવે સદગુરુ જ્ઞાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની ચાલે ભરવાને પાણી રે આ ચાલે ભરવાને પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની તો સતાર બાપુ કહે છે મને તો મારા સદગુરુ અનવર મળી ગયા અને મને જે વાત બતાવી છે એ મારાથી અજાણી હતી એટલે સાની જે વાત હતી મારાથી અને હું જાણતો જ ન હતો જે આપણે અમુક વસ્તુને જે જાણતા ન હોય ને એ સાની વાત કહેવાય
सानी सानी तो आवे सानी वात थी आपड़ा जे स्वरूपनी मारा पोताना जे स्वरूपनी हती ए मने मारा सद्गुरु ने शरणे गयो एटले मने ई प्राप्त थई गई छे। अने हूँ मारा स्वरूपनी अंदर कायम मस्त रहूँ छू। सद्गुरु भगवान नी जय।